પ્રેમ જાણે કે વસંત પંચમી. આલેખન ભૂષિત શુક્લ. વેલેન્ટાઇન ડે હોય, રોઝ ડે હોય, ચોકલેટ ડે હોય કે હગ ડે હોય, એની સાથે વસંત પંચમીને યાદ કર્યા વગર કેમ રહી શકીએ? આપણે રોજ ગુલમોહરને યાદ કરીએ છીએ. આપણે રોજ રજનીગંધાના ફૂલને યાદ કરીએ છીએ. આપણે રોજ ગુલાબને યાદ કરીએ છીએ. વાતા પવનના એકાદ ઝોકામાં આ દરેક ફૂલોની સુવાસ આપણને બે ઘડી રોમાંચિત કરી જાય છે. જાણે લાગે છે કે કોઈ પ્રેમની લહેર દોડી આવે અને મનને શાંત કરી ન ગઈ હોય. અને આવો રોમાંચક અનુભવ તો રોજ થતો હોય. અંતરના આનંદને વ્યક્ત કરવાના શબ્દો ખૂટી જતા હોય ત્યારે વસંત પંચમીને યાદ કરીને ઊંડાણમાં સરી ગયેલા પ્રેમને જગાડી શકીએ. કવિ શ્રી દિલીપભાઈ જોશીની સુંદર પંક્તિ વસંત પંચમીના માહોલમાં યાદ આવ્યા વગર રહેતી નથી. ઓચિંતા આંગણામાં ટહુકાની હાજરીથી આપણી વસંત ખીલી જાય છે. ઓસરીથી આબ પમરેલી આંખોમાં અફવા ઉમંગ બની જાય છે. દ્રશ્યો છે, રંગો છે, ઝાકળ છે, ફૂલો છે, ખોબો ભરે તો બધું તારું, વરસે છે એન ઘેન આઠે પ્રહર, તને જો આવડે તો સારું. પંખીઓ આખું વર્ષ ઝૂમી ન શક્યા હોય. પશુઓનું ટોળું આખું વર્ષ કદાચ એક જગ્યાએ બેસીને વાકોડિયા કરતું હોય, પરંતુ વસંત આવે એટલે પંખીઓ કલબલાટ કર્યા વગર કે પાંખો ફેલાવ્યા વગર કેમ રહી શકે? પશુઓ વનમાં આમથી તેમ દોડ્યા વગર કેમ રહી શકે? પંચ તત્વોથી બનેલા આકાશ, વાયુ, પૃથ્વી, પાણી અને અગ્નિના પ્રત્યેક અંશોમાં અવલોકન કરીએ તો પ્રેમ નામનું તત્વ રહેલું છે. વસંત પંચમીનું આગમન થાય એટલે અલગ અલગ રીતે જડ થઈ ગયેલા અંશો સજીવ થાય. એટલે જ મારી કવિતા દ્વારા વસંત પંચમીને વધાવવાનું મન થાય. વસંત પંચમી એટલે બાગમાં ખીલી ઉઠેલા ફૂલોના પ્રત્યેક સુવાસમાં રહેલો પ્રેમ. વસંત પંચમી એટલે ગુલમોહરમાં ખીલેલો ચાહતનો રંગ. વસંત પંચમી એટલે પ્રેમના સપ્તરંગો વડે આકાશમાં છવાઈ જતું મેઘધનુષ. વસંત પંચમી એટલે કોઈ પ્રેયસીએ કરેલી પ્રીતમ માટેની વાટનો અંત. અને વસંત પંચમી એટલે પ્રેમ સુધી પહોંચવાના બંધ રસ્તાઓને આપોઆપ ખુલી જવાના એંધાણ. આવો વસંત પંચમીને વધાવીએ અને આપણું જીવન રોમાંચક ક્ષણો વડે સાકાર કરીએ. ભૂષિત શુક્લ.